गुड मॉर्निंग गाइस, वेलकम टू माय न्यू ब्लॉग। तो आज है दीदी का दूध पूजन। तो आज आपको दिखाऊंगा घर पे क्या प्रोग्राम है। तो गीताड़ी
ભોંડરિયો રે કોને સોતો શ્યામ કોને સોતો ભોંડરિયો રે કોને સોતો શ્યામ ધન્ય કરે તારા મારો નાચડો સોજે તો સોદર હીરા થાળે રે જાગર કી રાત દેખ સોદારે પાડો તણીએ પાતળે મસ્તે નાન્યો રાગે પાડો તણીએ પાતળે મસ્તે બંને રાગે લાડુ દેશ્યો સાપ તો મન સે જળવા કે રાત તો સોનર હીરા લાગે થાળે રે જાગર કી રાત દેખ સોદારે